કે દિન ગણતા માસ ગયા, પછી વર્ષે આતરિયા, સુરત ભૂલાણી સાહેબા ને પછી તો નામે વિહર્યા. ટભો ગુજરી ગયો, એના જો વરસ દોઢ વરસ પૂરું થવા આવ્યું. પણ ટભો માણા થવાય નહીં, ટભો ન થવાય કોઈથી. એની સંઘર્ષમય જીવન ગાથા યુગો યુગો સુધી ગવાશે. ચોમાહાનો ટાઈમ હોય, ચોમાહાનો વરસાદ હોય, ઉનાળામાં તાપ હોય અને શિયાળાની ઠંડી, એવા ટાઈમે ટભો સંઘર્ષમય જીવન જીવી અને એ સીમમાં આટા મારતો. કોઈ બેદરકાર ખેડૂત હોય, આડાહવળા પાવડા મૂક્યા હોય, તગારા મૂક્યા હોય કે ખરપિયા મૂક્યા હોય, અને ખેડૂ વાડીએ ન હોય તો ટભો એને લઈ લેવો અને એને વેચી અને એમાંથી પોતાનો પેટનો ખાડો પૂરે. તો ઘણી વખત એવું પણ થતું કે આખો દીના રઝળપાટ બાદ પણ ટભાને સીમમાંથી કાંઈ ન મળે ને થઈ ટભો રાત ઉજાગરા કરતો અને રાતે કોઈની જે વાડિયું હોય ત્યાં રખોપું ન હોય, ખેડૂ ન હોય, કોઈ ભાગ્યા ન હોય, એવી વાડીએથી ખુલ્લામાં કોઈ ટાટર પીડા હોય, મોટરના ટેબલ એ રાતના અંધારામાં ફાફા ફોડા કરી અને એને વેચીને પોતાનું જીવન ગુજારતો. આ ટભો ખૂબ યાદ આવે. કહેવાય છે ને કે આનંદા કે પરમાનંદા માણે માણે ફેર, એક લાખો દેતા ન મળે અને બીજો ત્રાંબિયાના તેર. કે આનંદા કે પરમાનંદા માણે માણે ફેર, એક વિદેહ ગયો નો વિહરે, એક પાહે નો પહાડ. આ ટભાની યાદ છે. ટભો ગયા પછી ગામડાના સીમાડા સીમું બધું સુનકાર થઈ ગયું. માણાની પોતાનું આખું જીવન ખૂબ મહેનત સંઘર્ષમય એ રીતે કાઢ્યું. પણ પોતાની જિંદગીમાં ટભાએ કહેવાય કે કોઈ ખેડૂનો વાડીએ જઈ અને કાઠલો પકડ્યો હોય, પૈસા માંગ્યા હોય, કે કોઈને અપશબ્દ કીધો હોય, કે શેરીની અંદર કોઈને હારે બાંધ્યો હોય, કોઈની પાસે કઈ લૂંટી લીધું હોય, એવા કલંક એને એની જિંદગીમાં નથી લાગવા દીધા. નિર્મળ જીવન વાળો ટભો સ્વર્ગે સિધાવી ગયો. ગામતરું થઈ ગયું, એને આજ વરસ દોઢ વરસ પૂરું થવા આવ્યું. છતાં ટભાની યાદ આવે. સીમમાં જાઓ તો સુનકાર લાગે, ટભો ક્યાંય દેખાય નહીં. કે ટભા તું તો ગયો ગયો, અરે રે યા તો સીમું થયું સુનકાર. પણ ટભા તારી વાતું રહ્યું, અરે ભવ યાદ સોને આવે. પણ ટભા